પવનના કારણે ભુજમાં અનેક જગ્યાઓ પર વીજ વાયરો છે તે હટી ગયા છે। આપ જોઈ શકો છો કે જે બસો છે બસોની ઉપર વીજ વાયરો આવી રહ્યા છે ને એ જ કારણે વીજ વાયરોને અત્યારે હટાવવામાં આવી રહ્યા છે અનેક જે જગ્યા પર, કેમ કે ગઈકાલ મોડી રાતથી ભુજની વાત કરવામાં આવે તો સખત પવન હતો તે ફૂંકાવાનો શરૂ થઈ ગયો હતો, તેના કારણે વાયરો અનેક જગ્યા પરથી તૂટી ગયા છે અને જે પણ કહી શકાય કે વાહનો આવી જઈ રહ્યા છે ત્યાં વાયરો આવી રહ્યા છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન થાય તે પ્રકારની પરિસ્થિતિ છે। હાલાકે સમગ્ર વિસ્તારમાં અત્યારે વીજ સપ્લાય છે તે કટ કરી દેવામાં આવ્યો છે, વીજ સપ્લાય છે તે બંધ કરી દેવામાં આવ્યો છે। જ્યાં સુધી તમામ પરિસ્થિતિઓ યોગ્ય ન થઈ જાય ત્યાં સુધી આ તમામ જે વીજ સપ્લાય છે તે બંધ કરાયો છે। પરંતુ આપ જોઈ શકો છો કે તમામ જે વાયરો છે તે નમી પડ્યા છે। ગઈકાલથી જે રીતે પવન ફૂંકાઈ રહ્યો છે તેના કારણે જે છોડ છે, ઝાડ છે તેને પણ મહદઅંશે નુકસાન છે તે થયું છે। મારા કેમેરામેનને કહીશ કે તે દ્રશ્યો બતાવે કે જે રીતે હોર્ડિંગ્સ છે, મોટા મોટા હોર્ડિંગ્સ હતા તે તૂટી ગયા છે। આ ઓપન રસ્તા છે કે ત્યાંથી જે હોર્ડિંગ્સ છે હોર્ડિંગ તૂટી ગયા છે। વીજળીના જે તાર છે તે અત્યારે એકદમ ખુલ્લા છે ચાર રસ્તા ઉપર, એટલે અને નીચે પાણી પણ છે, સતત વરસાદ પણ આવી રહ્યો છે, નીચે પાણી છે, વીજળીના તાર છે અને એ જ કારણ છે કે આ વિસ્તારની અંદર પાવર સપ્લાય છે તે એકદમ બંધ કરી દેવામાં આવ્યું છે। સીસીટીવી જે કેમેરા છે, સીસીટીવી કેમેરા ખોરવાઈ ગયા છે કેમ કે સતત ઇલેક્ટ્રિસિટી ન હોવાને કારણે નુકસાન છે તે થઈ રહ્યું છે। મારા કેમેરામેને કહીશ કે હજુ ભુજની અંદર વરસાદ એટલો નથી વરસ્યો, પરંતુ જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પણ પાણીનો ગરકાવ છે તે શરૂ થઈ ચૂક્યું છે। લગભગ આ આખો જે ઓપન એરિયા હતો કે જ્યાં છોડવા વાવવામાં આવ્યા હતા એ તમામ જ છોડ છે તે અત્યારે નમી પડ્યા છે। રેસ્ક્યુની કામગીરી હજુ અહીંયા શરૂ થઈ નથી, રાહ જોવામાં આવી રહી છે કે વરસાદ બંધ થાય, પવન બંધ થાય, ત્યારબાદ ફરીથી જે વીજ રિસ્ટોરેશન છે તે કરવામાં આવે। દ્રશ્યો જોઈ શકો છો કે ભુજના લગભગ જેટલા વિસ્તારો છે કે જ્યાંથી ખુલ્લા વાયરો જઈ રહ્યા છે, તમામ કેટલા વાયરો મહદઅંશે જે વાયરો છે તે ડિસ્કનેક્ટ થઈ ગયા છે, કેટલાક વાયરો રસ્તા પર આવી ગયા છે, જેના કારણે જો વીજ સપ્લાય ચાલુ કરવામાં આવે તો જાનમાલને નુકસાન છે તે થઈ શકે છે। ઝાડ મોટા ભાગે પડી ગયા છે કે જેને સાઈડમાં રાખવામાં આવ્યા છે, ત્યારે હવે રાહ જોવામાં આવી રહી છે કે વરસાદ બંધ થાય અને રેસ્ક્યુની જે કામગીરી છે તે શરૂ થાય, કેમ કે આ વિસ્તારમાં પણ મોડી રાતથી વીજ પાવર છે તે ડિસ્કનેક્ટ કરવામાં આવી રહ્યો છે, પવન ફૂંકાઈ રહ્યો છે। જે ડીપ ડિપ્રેશનની વાત હતી તે જ પ્રમાણે હાલમાં ભુજની અંદર ભારે પવન સાથે વરસાદ છે તે શરૂ થઈ ચૂક્યું છે અને કહી શકાય ક્યાંક ને ક્યાંક જે રૂટીન આમ જીવન છે તે ખોરવાઈ રહ્યું છે। કેમેરામેન દીપક સાથે કિંજલ મિશ્રા, TV9 ભુજ।